હેલો ફ્રેન્ડ્સ, ફરી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ ફંડામાં। આજે આપણે એક નવા વિષયની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ વધુ મહત્વ ધરાવે છે। આપણે ભારતના બંધારણ વિશે પરીક્ષાની દૃષ્ટિએ મહત્વના પૂછાય એવા પોઈન્ટની માહિતી મેળવીશું, જેમાં આજે પ્રથમ ટોપિક છે રાષ્ટ્રીય પ્રતીકો વિશે, જેમાં પ્રથમ આવે છે રાષ્ટ્રધ્વજ। રાષ્ટ્રધ્વજમાં કુલ 3 કલર આવેલા છે, કેસરી, સફેદ અને લીલો। રાષ્ટ્રધ્વજનું માપ 3:2, જે ગઈ કોન્સ્ટેબલની ભરતીમાં પૂછાઈ ચૂક્યું છે। તેમાં અશોક ચક્ર આવેલું છે, જેમાં 24 સાર આવેલા છે। અશોક ચક્ર અશોકના સારના ખાતેના સ્તંભમાંથી લેવામાં આવ્યું છે। એક મહત્વનો પોઈન્ટ છે, જે તમે નોટ કરી લેજો। આ સાથે સાથે નોટ કરી લેજો અને 2 થી 3 વખત વિડીયો જોવાથી આ વ્યવસ્થિત યાદ રહી જશે। વર્તમાન ધ્વજની ડિઝાઇન યુરોપમાં મેડમ કામાએ બનાવેલ। ત્યારબાદ 1929 નહેરુજીએ રાવી નદીના કિનારે પ્રથમ ભારતમાં લહેરાવ્યું। પ્રથમ ભારતમાં પૂછે તો નહેરુજી દ્વારા, અને સૌ પ્રથમ વખત ખાલી પૂછવામાં આવે તો મેડમ કામા દ્વારા આવે। સ્વતંત્રતા પછી ડિઝાઇન નક્કી કરવા ઝંડા સમિતિની રચના કરવામાં આવી અને આના અધ્યક્ષ હતા જેવી કૃપલાણી। આ પ્રશ્ન પણ ઘણી વખત પૂછાઈ ચૂક્યો છે કે ઝંડા સમિતિના અધ્યક્ષ કોણ હતા। મિત્રો, હવે એક આ વધુ મહત્વનો પોઈન્ટ છે, જે તમારે નોટ કરવાની સૌથી વધુ જરૂર છે કે વર્તમાન ધ્વજને બંધારણ સભાએ 22 જુલાઈ 1947ના રોજ અપનાવ્યું। હવે તમારે એ એક વસ્તુ ખૂબ મહત્વની છે અને યાદ રાખવાની જરૂર છે કે કયા પ્રતીકને કઈ તારીખે અને કઈ સાલમાં અપનાવવામાં આવ્યું, જે હવે સૌથી વધુ વખત ક્યારેક પૂછાતું આવ્યું છે। હવે છે રાષ્ટ્રીય પક્ષી। રાષ્ટ્રીય પક્ષી તરીકે મોરને અપનાવવામાં આવ્યું છે, જેનું લેટિન નામ છે પાવો ક્રિસ્ટેસ। આ લેટિન નામ પણ તમારે યાદ રાખી લેવાની જરૂર છે, જે અવારનવાર વિવિધ પરીક્ષામાં પૂછાય છે। મોરને વન્ય પ્રાણી સુરક્ષા અધિનિયમ 1972 અંતર્ગત સંરક્ષણ પ્રાપ્ત છે। હવે છે રાષ્ટ્રીય નદી એટલે કે રિવર। 4 નવેમ્બર 2008ના રોજ ગંગા નદીને રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપવામાં આવ્યો। ગંગા નદી ભારતની સૌથી લાંબી નદી છે અને પવિત્ર નદી છે। રાષ્ટ્રીય જળચર પ્રાણી। 5 ઓક્ટોબર 2009ના રોજ ડોલ્ફિન માછલીને રાષ્ટ્રીય જળચર પ્રાણી જાહેર કરાયું, જે ગંગા નદીમાં ક્યારેક જોવા મળે છે। હવે રાષ્ટ્રીય વિરાસત પશુ। 2 ઓક્ટોબર 2010ના રોજ હાથીને વિરાસત પશુ જાહેર કર્યો। હવે છે રાષ્ટ્રીય રમત। હોકી ભારતની રાષ્ટ્રીય રમત છે। હોકીના જાણીતા ખેલાડી મેજર ધ્યાનચંદની યાદમાં 29 ઓગસ્ટને રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવાય છે। આ પ્રશ્ન પણ ગઈ હાઈકોર્ટ પ્યુનની ભરતીમાં પૂછાઈ ચૂક્યો છે। હવે છે રાષ્ટ્રીય ચિહ્ન એટલે કે રાજચિહ્ન। સારનાથમાં આવેલ અશોકના સિંહ સ્તંભમાંથી લીધેલ છે આ રાજચિહ્ન। તેમાં 4 સિંહ ઘંટાકાર આસન પર, હાથી, એક ઘોડો, એક સાંઢ તથા એક સિંહની ઉપસેલી મૂર્તિ છે, જેની વચ્ચે ઉપર અને વચ્ચે ચક્ર આવેલું છે। આ એક પથ્થરનું બનેલું છે, ઉપર ધર્મચક્ર રાખેલું છે। તેમની નીચે મુંડકોપનિષદમાંથી લીધેલ સત્યમેવ જયતે, જેની લિપિ છે દેવનાગરી। મિત્રો, આ પણ એક મહત્વનો પ્રશ્ન છે કે સત્યમેવ જયતેની લિપિ કઈ છે, તો આવે દેવનાગરી। અને 26 જાન્યુઆરી 1950ના રોજ સ્વીકારવામાં આવ્યું બંધારણ સભા દ્વારા। હવે છે રાષ્ટ્રીય પુષ્પ એટલે કે ફૂલ। રાષ્ટ્રીય પુષ્પ એટલે કે ફૂલ કમળ, જેનું લેટિન નામ છે નેલમ્બો ન્યુસિફેરા ગાર્ટન, જે તેનું લેટિન નામ છે। રાષ્ટ્રીય પ્રાણી એટલે વાઘ। રાષ્ટ્રીય પશુ વાઘ, જેનું લેટિન નામ છે પેન્થેરા ટાઇગ્રિસ।
વિશ્વમાં વાઘની કુલ 8 પ્રજાતિ જોવા મળે છે, જેમાંથી ભારતમાં જે પ્રજાતિ જોવા મળે છે તેનું નામ છે રોયલ બેંગોલ ટાઈગર. વાઘની ઘટતી સંખ્યાને કારણે 1973માં ભારત સરકાર દ્વારા પ્રોજેક્ટ ટાઈગર નામે યોજના શરૂ કરવામાં આવી. આ પ્રશ્ન પણ ફોરેસ્ટમાં પૂછાઈ ચૂક્યો છે. હવે છે રાષ્ટ્રીય ફળ. રાષ્ટ્રીય ફળ તરીકે આપણે કેરીને અપનાવેલ છે, જેનું નામ છે લેટિન નામ છે મેંગીફેરા ઇન્ડિકા. હવે રાષ્ટ્રીય વૃક્ષ. રાષ્ટ્રીય વૃક્ષ વડ છે, જેનું લેટિન નામ છે ફાઇક્સ બેન્ધાલેન્સિસ, જે તેનું લેટિન નામ છે. આ યાદ રાખી લેજો. વડને વટવૃક્ષ પણ કહેવાય છે. ક્યારેક રાષ્ટ્રીય વૃક્ષ તરીકે પૂછે અને એમાં જો વડ ન હોય તો વટવૃક્ષ હોય તો આપણે એ આન્સર સાચો ગણાય. હવે આવે છે રાષ્ટ્રીય પંચાંગ. રાષ્ટ્રીય પંચાંગ સંવતને આધારે છે, એટલે કે એના આધારે આપણે અપનાવેલ છે. શરૂઆત એની 78માં થઈ હતી અને કોના દ્વારા પૂછવામાં આવે તો કનિષ્ક આવે. સંવતનો પ્રથમ મહિનો આવે ચૈત્ર, જેનો પ્રથમ દિવસ પૂછવામાં આવે તો 22 માર્ચ અને લીપ વર્ષ હોય તો 21 માર્ચ. હવે આના પ્રથમ દિવસે જ આને અપનાવવામાં આવ્યું છે, એટલે દિવસ પૂછવામાં આવે 22 માર્ચ 1957ના રોજ સ્વીકારવામાં આવ્યું. હવે અતિ મહત્વનો પોઈન્ટ, રાષ્ટ્રીય ગાન જન ગણ મન, જે આપણું રાષ્ટ્રીય ગાન છે. જન ગણ મન રવિન્દ્રનાથ ટાગોર દ્વારા મૂળ બંગાળી ભાષામાં રચવામાં આવ્યું હતું. તેનું હિન્દી ભાષાનું સંસ્કરણ આપણે ગાન તરીકે અપનાવ્યું છે. સમગ્ર ગાનમાં કુલ 5 પદો આવેલા છે, જેમનું પ્રથમ પદ આપણે ગાઈએ છીએ, જેની ગાવાની અવધિ એટલે કે સમય 52 સેકન્ડ છે, જે વધુમાં વધુ અને ઓછામાં ઓછું પૂછવામાં આવે તો 20 સેકન્ડ. બંધારણ સભાએ 24 જાન્યુઆરી 1950ના રોજ સ્વીકાર્યું. પ્રથમ વખત 1911માં કોલકાતાના 27મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું. પ્રથમ વખત ક્યારે ગાવામાં આવ્યું હતું તો કે 1911 કોલકાતાના 27મા અધિવેશનમાં. અને ક્યારે અપનાવ્યું? 24 જાન્યુઆરી 1950ના રોજ. રાષ્ટ્રીય ગીત. ગાન પૂછવામાં આવે તો જન ગણ મન અને ગીત પૂછવામાં આવે તો વંદે માતરમ. જે વંદે માતરમ છે બંકિમચંદ્ર ચેટર્જીની કૃતિ આનંદ મઠમાંથી લેવામાં આવ્યું છે. પ્રથમ વખત 1896 કોલકાતાના 12મા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું અને આને રાષ્ટ્રીય ગાનની સાથે સાથે જ અપનાવવામાં આવ્યું છે, એટલે કે 24 જાન્યુઆરી 1950ના રોજ સ્વીકારવામાં આવ્યું. હવે મિત્રો, રાષ્ટ્રીય પીણું તરીકે પૂછવામાં આવે તો જે છે ચા, અને રાષ્ટ્રીય મીઠાઈ પૂછવામાં આવે તો જે આવે જલેબી.